वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी। श्री हरे कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। कथावार्ता सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर 11मु तरंग 32मु सद्गुरु आधारानंद स्वामी आ तरंग में श्रीहरिए विप्रोनी 84 करी एनु वर्णन करता लखे छे। श्रीहरि आज्ञा सिर धरी विप्रे जेते रहाय। श्री हरि आज्ञा सिर धरे हे विप्रे जेते रहाय। संघ के अरुपुर के सब कड़ाए सो चढ़ाय। चूरमा लगे तलन को मध्य रात पीछे जो चंद्र के रहे उजास अति सुगंध चलत भये सो। धोराजी मां भगवान श्रीहरि बिराजमान छे। एकादशी नो दिवस छे। अति अद्भुत एकादशी महिमानी कथा आपने श्रवण करी संतो भक्तोए धुन करी वेदस्तुतिनु गान कर्युं। आवेला ब्राह्मणों ने जमाड़वा माटे श्रीहरिए इच्छा दर्शावी भक्तों तैयार थया। ब्राह्मणों माटे सीधा लावामां आव्या श्रीहरिनी आज्ञा शिरोधार्य करीने। संघना अने धोराजी गामना विप्रोए मोटा कड़ाया चूला उपर चढ़ावी दीधा। मध्यरात पछी चूरमू तळवा लाग्या। चंद्रमानु अंजवाळू घणू हतु। घीमा तळाता चूरमानो सुगंध चो तरफ व्यापी गयो। घनश्याम दादा सुगंध आयो तमने? आयो आयो दादा के। ए चूरमाना लाडू तमने खबर हशे। ए देशी घी अने एमां तळाईन पछी लाडू तैयार थाय दादा। मध्यरात्रिए ब्राह्मणों आवी सेवा करे छे। जे हरिभक्त बाईओ हती तेओ प्रेमरसमां तरबोळ थईने ધોળ રાગના કીર્તન ગાવા લાગી। જાણે કે મોટો યજ્ઞ શરૂ થયો ન હોય આવું વાતાવરણ ઊભું થયું। વેદ ભણેલા જે વિપ્રો હતા તેમાં જેનો જે વેદ હોય તેના પ્રસિદ્ધ અને શ્રેષ્ઠ મંત્ર તેનું ગાન કરવા લાગ્યા। બ્રાહ્મણો વેદોના મંત્રનું ગાન કરે છે। સખી મંડળના સ્ત્રી ભક્તો ભાવ અને પ્રેમથી ભક્તિ ભર્યા ધોળ રાગના કીર્તનો ગાન ગાઈ રહ્યા છે। અચાનક ભગવાન શ્રીહરિએ બ્રાહ્મણોને જમાડવાની ઈચ્છા દર્શાવી અને થોડી જ વારમાં આખું વાતાવરણ દિવ્ય બની ગયું।
ભગવાન સ્વામિનારાયણનો ઉત્સવ પ્રિય સ્વભાવ હતો. મહારાજ ઉત્સવ એટલા માટે કરતા કારણ કે ઉત્સવ બધાને ગમે છે. આ સત્સંગની તમે રીત જુઓ, આપણે શાક બનાવીએ તો પણ શું બોલીએ? શાકોત્સવ. કોઈક સારા ભાવવાળા ભક્તો શેરડી લાવ્યા હોય તો પણ સંતો ભક્તો શું કહે? બધાને બોલાવો, આપણે શેરડી ઉત્સવ કરીએ. શેરડી જમવા જેવી નાની વાત, એને પણ રૂપ કેવું આપ્યું દાદા? ઉત્સવનું રૂપ આપ્યું. એમાં પાછું શું થાય? ભગવાનને ધરાવવામાં આવે, બધા થાળનું ગાન કરે, અશ્વિન ભગત જેવા હોય તો કરતાલો લઈને નૃત્ય પણ કરે, અને પછી સંતો ભક્તો બધા બેઠા હોય મર્યાદાથી, અને શેરડી જમતા હોય, એમાં કોઈક પામર જેવો જીવ દર્શન કરે ને, એ દર્શન એને અંતરમાં કોતરાઈ જાય અને અંતકાળ એનો સુધરી જાય, આવું કામ ભગવાન સ્વામિનારાયણે કર્યું. અરે શેરડીની વાત ક્યાં કરો, શાકની વાત ક્યાં કરો, હરિભક્તોના ઘરે જઈએ ને, સભા રાખી હોય ને, સંતોને કહે સ્વામી ખીચડી બનાવો ને, પછી હરિભક્તો એકબીજાને ફોન કરે કે અમારા લોયાધામના સંતો આવ્યા છે ને શું રાખ્યું છે? ખીચડી ઉત્સવ. બોલો, ખીચડીનો પણ શું થઈ ગયો? અને ભાઈ, સ્વામિનારાયણની ખીચડી પણ સત્સંગમાં વખણાય છે. હા, આપણા જીવનને ઉત્સવમય બનાવી દઈએ. બે વાત આવી, ઉત્સવ જેવું વાતાવરણ થયું અને મંત્રો અને કીર્તનો ગવાતા હતા, જાણે એમ લાગ્યું યજ્ઞ શરૂ થયો. યજ્ઞ ન હતો, આ તો રસોઈ ચાલે છે. આપણા દરેક કામ ઉત્સવ જેવા બને, ઉત્સવમાં ઉત્સાહ બહુ હોય દાદા. ખબર નહીં, હમણાં દિવાળી આવશે ને તમે જોજો, ફટોફટ દોડધામ ચારે બાજુ થવા લાગશે, નવા કપડાં બધા કાઢવા લાગશે, બધાને એકવાર તાલાવેલી થશે, આપણે મંદિરે તો જવું જ છે. ઉત્સવમાં ઉત્સાહ સમાયેલો છે અને યજ્ઞ એટલે એમાં ભગવાનનો સંબંધ છે. આપણા દરેક કાર્યને ઉત્સવ જેવા બનાવીએ, યજ્ઞ જેવા બનાવીએ, એટલે કે ઉત્સાહથી કામ કરીએ, ભગવાનનો સંબંધ રાખીને કામ કરીએ. ખૂબ સરસ અંગ્રેજીમાં કોઈએ કહ્યું છે, વર્ક ઇઝ વર્શિપ. તમે તમારા કામને જ વર્શિપ એટલે ભગવાનની ભક્તિ બનાવી દો, તો બીજું કોઈ કામ કરવું જ નહીં પડે. અરે વચનામૃતમાં આ જ વાત મહારાજે જુદી રીતે કહી. મહારાજ એમ કહે છે, હાલતા ચાલતા ખાતા પીતા આ બધી ક્રિયામાં ભગવાનનું સ્મરણ નથી કરતો, તેને પૂજા કરવા બેસે ત્યારે પણ ભગવાનની મૂર્તિમાં વૃત્તિ નથી રહેતી, માટે સર્વે ક્રિયામાં ભગવાનને સંભાળવાનો પ્રયત્ન કરવો. ઉત્સવ જેવું વાતાવરણ થયું છે, પૃથ્વી ઉપર ભગવાનના જે જે અવતાર થયા હોય તેના ચરિત્રો વેદમાં જે ભિન્ન ભિન્ન રીતે કહ્યા હોય તે મંત્રોનું વિપ્રો ગાન કરવા લાગ્યા, બીજી બાજુ ચોઘડિયા અખંડ વાગી રહ્યા છે એવી શોભા થઈ હતી જેનું વર્ણન કરી શકાતું નથી. શ્રીહરિ બિરાજતા હોય ત્યાં આવું અદ્ભુત વાતાવરણ હોય એમાં શું કહેવું? અનંત બ્રહ્માંડ કી, અનંત બ્રહ્માંડ કી શોભા જીતની, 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 શ્રી હરિ પીછે ફિરત તીતની, શ્રી હરિ પીછે ફિરત તીતની, તેહિ સન્મુખ હરે દેખત નાહી, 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 તોહુ પીછે કી પીછે લગ આહી, તોહુ પીછે કી પીછે લગ આહી,
अनंत ब्रह्मांड की शोभा जितनी, अनंत ब्रह्मांड की शोभा जितनी। कितना अच्छा लिखा है, अनंत ब्रह्मांड की जे शोभा छे ते बद्धी श्रीहरिनी पाछड़ पाछड़ फरे छे। ज्यां भगवान छे त्यां शोभा छे, सुख छे, शांति छे, समृद्धि छे, सामर्थ्य छे, बद्धुत छे। यत्र योगेश्वरो कृष्णः, स्वामी बहु इफेक्ट नापता, यत्र योगेश्वरो कृष्णः यत्र पार्थो धनुर्धरः तत्र श्रेर्विजयो भूतिर्ध्रुवा नीतिर्मतिर्मम। गीता जी ना 700 श्लोक छे, गीता नो सौथी छेल्लो श्लोक। भगवान व्यास गीता नी अंदर भगवान नी बद्धी वात लखता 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 छेल्ले एमणे लखी नाख्यु बस, हे यत्र योगेश्वरो कृष्णः यत्र पार्थो धनुर्धरः। ज्यां भगवान श्री कृष्ण छे अने भगवान श्री कृष्णना एकांतिक भक्त अर्जुन जेवा भक्त छे, એટલે કે જ્યાં ભગવાન છે ને ભગવાનના એકાંતિક સંત છે ત્યાં શ્રી વિજય ભૂતિ યશ સમૃદ્ધિ આ બધું જ છે। ગીતાનો સાર આટલો છે, વચનામૃતનો સાર પણ આટલો જ છે। આપણા જીવનમાં વાણીમાં ભગવાન છે, વર્તન અને વ્યવહારમાં ભગવાન છે, પ્રશ્ન એનો જવાબ શોધવાનો છે। અમારા જેવા વક્તા હોય તો જીભ ઉપર ભગવાન આવી ગયા છે, જીવમાં ભગવાન આવ્યા છે, શોધવાનું છે। શોધતા શોધતા સાંજ પડી, ગુજરાતીના કોઈ કવિએ એવું સરસ માર્મિક લખ્યું છે, શોધતા શોધતા સાંજ પડી અને ઝંખતા ઝંખતા જાય, આંખોમાં ઝાંખ આવી ગઈ, શોધી શોધીને થાકી ગયા। તપાસ કરીએ, જે ભગવાનની આપણે વાતો કરીએ છીએ ને સાંભળીએ છીએ એ ભગવાનને આપણે અંતરમાં કેટલા ધાર્યા છે। અરે સિક્યુરિટી કેમેરાનો જેટલો ડર રાખીએ છીએ એટલો પણ ભગવાનનો ડર રાખીએ છીએ આપણે? પૂછી લઈએ। ગઈકાલની એક વાત ભક્તોને બહુ ગમી, મંતવ્ય લખનારા ભક્તોને વંદન કરું, જે જે ભક્તો મંતવ્ય લખે છે ને આદત રાખજો। આપણે એક સ્ટેપ આગળ ગયા છીએ એનો મતલબ પાછળનું લેસન કાચું થઈ જેવું ન ચાલે। અમારા દાદાઓ જુઓ, ગઈકાલે આપણે વાત કરી હતી દાદા કે મંદિર સુધી આવવું હોય ને તો સારું તન જોઈએ, તન સારું હોય સશક્ત હોય મંદિર સુધી આવી શકો, પણ ભગવાન સુધી પહોંચવું હોય ને તો સારું મન જોઈએ। આપણું મન જો સારું હોય ને તો જ ભગવાન સુધી પહોંચી શકાય। મનમાં મહારાજની મૂર્તિ હોય ને, એ વાલા તારી મૂર્તિનું બંધન છે એવું, ચંદ્રને ચકોરે એની પ્રીતડી ન જેવું, વાલા તારી મૂર્તિનું બંધન છે એવું, ચંદ્રને ચકોરેની પ્રીતડી ન જેવું। વાહ તિલક ભગત, એટલા સરસ તબલા વાગે છે ને, આવા વાગવા જોઈએ હા સુરમાં એકદમ। વાલા તારી મૂર્તિનું બંધન છે એવું, ચંદ્રને ચકોરે એની પ્રીતડી ન જેવું, વાલા તારી મૂર્તિનું બંધન છે એવું, ચંદ્રને ચકોરેની પ્રીતડી ન જેવું, એ ચંદ્રને જો નિરખે ન એક પલ ચકોરે, ત્યજી દે પ્રાણ તેવી યોગે જુરી જુરી, ચંદ્રને જો નિરખે ન એક પલ ચકોરે, તજી દે પ્રાણ ને વિયોગી જોરી જોરી, વાલા તારી
કેટલું સરસ આ લખ્યું છે. શ્રીજી મહારાજનો સ્વભાવ સત્તાનંદ સ્વામી વર્ણન કરતા આપણા શાસ્ત્રમાં ઘણી જગ્યાએ લખ્યું છે. નીલકંઠ વર્ણિ રૂપે મહારાજ વનવિચરણ કરતા મહારાજના જે દ્રઢ ઠેરાવ હતા, શ્રીજી મહારાજ તો ભગવાન છે આપણને શીખવાડવાને માટે. જે મહારાજે નક્કી કર્યું હતું, શું નક્કી કર્યું હતું? સાધ્વી ચકોર સલભાસ્તિમિ કાલકંઠ કોકાની જેષ્ઠ વિષયે સુયથેવ લગ્ન મૂર્તો તથા ભગવતોત્ર. કેટલું સરસ! સતી સ્ત્રી પોતાના પતિમાં જેમ સંલગ્ન હોય, માછલીને પાણી સાથે જેવી પ્રીતિ છે, ચકોરને ચંદ્ર સાથે જેવી પ્રીતિ છે, ભગવાન શ્રીહરિએ નક્કી કર્યું હતું આવી મૂર્તિમાં પ્રીતિ કરવી છે. વાલા તારી મૂર્તિનું બંધન છે એવું ચંદ્રને ચકોરી એની પ્રીતડી ન જેવું. વાલા તારી મૂર્તિનું બંધન છે એવું ચંદ્રને ચકોરીની પ્રીતડી ન જેવું. ભગવાનની મૂર્તિ એ વાણીનો વિષય નથી. સ્વામી વિવેકાનંદ વારંવાર કહેતા, રિલિજિયન ઇઝ અ નોટ મેટર ઓફ ટોકિંગ. ધર્મ એ બોલવાનો વાણીનો વિષય નથી, જીવન જીવવાનો વિષય છે. એમ ભગવાનની મૂર્તિ છે ને અંતરમાં આવી જાય ને કામ થઈ જાય. કેટલી સરસ વાત આવી! અનંત બ્રહ્માંડ કી શોભા જીતની. અનંત કોટી બ્રહ્માંડની બધી શોભા ભગવાનની પાછળ પાછળ ફરે છે. આજે ભગવાન શ્રીહરિ ધોરાજીમાં છે, એકાદશીનો ઉત્સવ કર્યો, રાત પડી, ચારે બાજુ અંધકાર થઈ ગયો, પણ ભગવાન શ્રીહરિની આજ્ઞા ઝીલી બ્રાહ્મણો અડધી રાત્રે જાગ્યા, ગાળી ચાળી નાઈ સ્નાન વગેરે કરી અને રસોડું ચાલુ કર્યું. એક બાજુ ચોખ્ખું ઘી, એમાં ચૂરમા ચૂરમું તળાઈ રહ્યું છે, ચૂરમાના લાડુની તૈયારી થઈ રહી છે, એનો સુગંધ ચારે બાજુ ફેલાયો, અને બીજી બાજુ વેદોના મંત્રનું ગાન, કીર્તન ભક્તિ ચાલે છે, એમ લાગી રહ્યું હતું મોટો ઉત્સવ હોય, મોટો યજ્ઞ થઈ રહ્યો છે. આવું દિવ્ય વાતાવરણ બન્યું, કારણ જ્યાં ભગવાન છે ત્યાં બધું જ છે. ભલે શ્રીહરિ તેની સામે પણ દેખે નહીં, છતાં અનંત કોટી બ્રહ્માંડની શોભા ભગવાનની પાછળ પાછળ જ ફર્યા કરે. કદાચ શ્રીહરિ વનમાં જઈને બેસે તો ત્યાં આ બધી શોભા આવે. મૂર્તિનો સહજ પ્રભાવ એવો છે, વગર ચાહે શોભા આપોઆપ શ્રીહરિની પાસે છવાયેલી રહે. શોભા અને સમૃદ્ધિ, ધ્યાનથી સાંભળો, શોભા અને સમૃદ્ધિ જે કહેવાય છે તે શ્રીહરિની પ્રસન્નતાને ઈચ્છે છે. જે જે શોભા અને સમૃદ્ધિ કહેવાય છે તે શ્રીહરિની આગળ કંગાળ છે. આ જગતમાં બે જ વસ્તુ સમજવા જેવી છે, શોભા અને સમૃદ્ધિ. આખી દુનિયા બેની પાછળ પાગલ છે. શોભા એટલે રૂપ, જે ગમે એવું છે, અને સમૃદ્ધિ એટલે પ્રતિષ્ઠા, રૂપ અને રૂપિયો. આ જગતના રૂપ જોઈ જોઈને કરોડો જન્મ આપણે ખાડામાં નાખી દીધા, 84 લાખ યોનિમાં ભટકીએ છીએ, પણ આ આંખને એકવાર ભગવાનની મૂર્તિમાં જો ચોંટાડી દઈએ ને કામ થઈ જાય. વચનામૃતમાં મહારાજ એમ કહે, ભગવાનની મૂર્તિમાં શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ જેવા છે ને, અનંત કોટી બ્રહ્માંડના ભેગા કરવામાં આવે ને તો એને એક રોમ માત્રમાં પણ ન આવે. આવું રૂપ, આવું લાવણ્ય, આવું સૌંદર્ય, ભગવાનની મૂર્તિની વાત શું કરવી! સુખનો સાગર છે, આનંદનો નિધિ છે, શોભાનો સાગર છે. દુર્ભાગ્ય આપણું એ છે કે ચિંતામણી તો મળી છે પણ આપણે હાથમાં લઈને ચિંતવ્યું જ નથી. અમૃત તો મળ્યું છે પણ આપણે એક બુંદ પણ હજી પીધું નથી, તો ફાયદો કેમ થાય? આપણને આ પિયુડા મહારાજ મળ્યા છે, કેવી મૂર્તિ! આ મૂર્તિને યાદ કરવા માટે
થોડો અભ્યાસ કરો, થોડો અભ્યાસ. મૂર્તિમાં મન એવું પરોવાઈ જશે ને, આજે આનંદ થાય. હમણાં થોડા દિવસ પહેલાં પીવડા મહારાજ પૂર્ણિમાના દિવસે, પૂનમના દિવસે, અધિક મહિનામાં કોટન રૂથી બનેલા ઘરેણા પહેરીને શોભતા હતા, અને આજે પીવડા ઘનશ્યામ મહારાજના કંઠમાં બદામના બનેલા ઘરેણા, હાર પણ મહારાજનો બદામનો હતો, અરે કાનના બુટિયા બદામના બુટિયા. દાદા, હું તો સવારે દર્શન કર્યા જ કરું, કેટલી સરસ મજાની બદામ. આપણે તો ખાઈ ખાઈને બદામ આટલી બધી ખાધી તો એ બુદ્ધિ ના આવી. જેને આ વિચાર આવ્યો, મારે એ કહેવું છે, બદામ સામાન્ય છે પણ એ બદામ ભગવાન સુધી પહોંચીને એમાં કોઈક ભક્તનો કેટલો મોટો ભાવ પડ્યો હશે, કેટલો મોટો ભાવ. આત્મારામ દરજીએ હેતના ટેભાલીને ડગલી બનાવી હતી ને, તમને ખબર છે, આખું ભાવનગર ગાંડું થયું હતું. અરે સ્વામિનારાયણ ભગવાનને ભૂલીને ડગલી જોવા લાગ્યા, એની ચર્ચા થવા લાગી. ચાલો કંઈ નહીં, એ બાને ભગવાનની ડગલીની ચર્ચા થઈ. કોઈ પણ પ્રકારે, એન કેન પ્રકારે આપણે ભગવાનમાં જોડાઈએ ને. આપણા વિપુલ ભગત એમના ઘરેથી આખા પરિવારે ભેગા થઈને બદામને, એક એક બદામને કલર કરી, એને ગ્લુથી લગાવી, ભગવાનની કંઠમાળા, ભગવાનનો કંદોરો, ભગવાનના હાથના લટકણિયા, ભગવાનના કાનના બુટિયા, ભગવાનનો ગળાનો હાર, કેટલી સરસ મજાની રાજમાળા, કંઠમાળા, કંદોરો. આનું નામ પ્રેમ છે. બસ બદામ ખાઈ ખાઈને આપણે બુઢા થઈ ગયા તો પણ હજી આપણને આવી બુદ્ધિ નથી આવી. આપણી જે કંઈ કળા, બુદ્ધિ, શક્તિ, આવડત, શ્વાસ, શક્તિ, સામર્થ્ય ભગવાનના માર્ગે વળી ગઈ ને, એ બધું સાર્થક થઈ ગયું. શોભાને સમૃદ્ધિ આ જગતમાં બહુ છે પણ જન્મને બગાડનારી છે. રૂપ અને રૂપિયામાં જે પડ્યા છે ને, એ બધાના કરોડો જન્મ બગડ્યા છે. પૈસા ને પ્રતિષ્ઠાની પાછળ પાગલ બન્યા એ કોણ બચ્યા છે? આવો ભક્તો, આ મહારાજની મૂર્તિની શોભામાં આપણે ડૂબીએ. તમે જાણો છો આ સત્સંગની કેવી કેવી કથાઓ છે. મેમકા ગામના રામજી શેઠ હતા, એમની દીકરી સાંકળીબાઈ, અને એમના બેન હતા શ્યામબાઈ, શ્યામબાઈની દીકરી દિવાળી. રામજી શેઠના દીકરી અને શ્યામબાઈના દીકરી એટલે સાંકળીબાઈ અને દિવાળી બંને બેનપણી. એ મૂળી આવ્યા હશે અને સાંભળેલું કે અહીંયા સ્વામિનારાયણનું મોટું મંદિર થયું છે. આજે પણ મૂળીનું મંદિર કેટલું ભવ્ય અને દિવ્ય છે, બ્રહ્માનંદ સ્વામી બાંધેલું છે. દર્શન કરવા આવ્યા, મૂર્તિના દર્શન કર્યા પણ મનમાં એમ થવા લાગ્યું કે આહા, મૂર્તિ તો અદ્ભુત છે પણ આ મૂર્તિ જો બોલતી હોય, આ મૂર્તિ જો વાતો કરતી હોય, આ મૂર્તિ જો આંખ પટપટાવતી હોય તો કામ થઈ જાય ને. મનમાં નાસ્તિક ભાવ હતો કે આમ લોકો આવા મોટા મંદિરો કરે, આવી મોટી મૂર્તિ પધરાવે, આમ કંઈ કલ્યાણ થતું હશે? મનમાં ઊંડો ઊંડો નાસ્તિક ભાવ હતો. પણ એક બાજુ આસ્તિકતા અને નાસ્તિકતા લડતી હતી, યુદ્ધ કરતી હતી. મનમાં સંકલ્પ વિકલ્પ ચાલે, ભગવાનની મૂર્તિ, એનું લાવણ્ય, એનું સૌંદર્ય, એના શણગાર, એનું રૂપ જોઈને આભા બની ગયેલા. ભગવાનમાં હેત થવું ને એ પણ કામ છે. હા, આત્માનું ખેંચાણ થાય પણ આત્માની આસપાસની ઇન્દ્રિયો, અંતઃકરણ છે ને, એ બધા આત્માને ખેંચે પાછા. નહીં, ત્યાં નથી જવું, તકલીફ જ આ છે ને. પરતક મન અને નિજ મન, આત્મા કે મંદિરે જવું છે, મન કે ત્યાં શું છે? સંતો સભા કરે છે, ખુરચી ઉપર બેસે, એના સિવાય કંઈ બીજું કંઈ છે? એના કરતાં કંઈક આપણે ફરવા જઈએ, કંઈ બીજે થિયેટરમાં જઈએ. લો, આવું મન છે, આવું મન. આ મને તો આપણા કેટલા જન્મો બગાડી નાખ્યા છે. આ બંને બહેનો દર્શન કરે છે, મનમાં આવા તર્ક વિતર્ક થાય છે પણ ભગવાન તો પ્રગટ છે ને, એનું કંઈક પુણ્ય હશે, એની કંઈક સાચી શ્રદ્ધા હશે, સાચી પ્રાર્થના હશે. થયું શું? ભગવાનની મૂર્તિની આંખોની પાપણ પટપટાવા લાગ્યા મહારાજ. એટલી વારમાં તો ભગવાનનો હાથ હલ્યો, માથા સુધી ભગવાન હાથ લાવ્યા અને પાગ ઊંચી કરી
અને પાછી માથા ઉપર મૂકી દીધી, હરખી કરી. હૃદયની બધી નાસ્તિકતા ઉગળી ગઈ અને ભગવાનની મૂર્તિમાં એવું ખેંચાણ, એવું હેત થયું, આખો પરિવાર સત્સંગના રંગે રંગાઈ ગયો. અરે આ ગ્રંથના લેખક આધારાનંદ સ્વામી, સ્વામીને ઘણીવાર થતું, મહારાજ તમારી મૂર્તિમાં તેજ છે પણ એકવાર દેખાડો ને. તેજ દેખાય નહીં અને આપણે શું કરવાનું દાદા? માનવાનું. જે દેખાતું નથી એને માનવાનું અને જે દેખાય છે એને નથી માનવાનું. આ બધું દેખાય છે, મેળી મંદિર માલ આ બધું દેખાય છે, પણ એને કેવું માનવાનું? એ છે જ નહીં, નાશવંત છે. અને આત્મા દેખાય છે પણ આત્માને માનવાનો. કણ કણમાં ભગવાન પ્રગટ છે, અંતર્યામી છે, જુએ છે, દેખાતા નથી તો એ શું કરવાનું? કેટલું અઘરું છે આ. જો શ્રદ્ધાનો હોય વિષય, જો શ્રદ્ધાનો હોય વિષય, પુરાવાની જરૂર નથી. શ્રદ્ધાને વિશ્વાસની આંખો હોય ને એના માટે કામની વાત છે. ગઈકાલે વાત આવી હતી ને, સમુદ્ર તરવો જ નથી એના માટે ફૂટલું વહાણ કે સારું વહાણ એનો કંઈ ફેર દેખાતો જ નથી. સમુદ્ર તરવાનો ખપ જાગે ને એને જ સારા વહાણની અને ખરાબ વહાણની વિકતી ખબર પડે. જેને વિદેશ જવું જ નથી એના માટે વિમાન પછી ગમે તેવું હોય, ગમે તે કંપનીનું હોય, એને શું ફેર પડે? પણ વિદેશ જવું હોય તો વિચારે ને, કઈ એરલાઇન્સ લેવી, કેવી એરલાઇન્સ લેવી. જીવનમાં યાદ રાખો, ખપ નથી એના માટે આ કોઈ વાત કામની નથી. ગળા સુધી ભજીયા ખાઈને બેઠા હોય ને એને ગમે તેવું પકવાન પીરસો ને તો પણ એને એમ થાય કે આમાં આ ઓછું છે, તે ઓછું છે. અને હાવ પાંચ પાંચ દિવસના ભૂખ્યા બેઠા હોય ને એને સૂકો રોટલો આપો ને તો પણ મેસૂબ જેવો મીઠો લાગે. ભૂખ છે ને એના માટે ભોજન કામનું છે. ગુજરાતીના કોઈક સાહિત્યકાર એવું સરસ લખ્યું છે, લખવા જેવું છે, યાદ રાખવા જેવું છે. આ પૃથ્વીના એ લોકો જ ભાગ્યશાળી છે. કેવું સરસ છે દાદા, આ પૃથ્વીના એ લોકો જ ભાગ્યશાળી છે કે જેને ભોજનની સાથે ભૂખ મળી છે. શું? હવે બોલો, મેસૂબ સાટા જલેબી બધું બનાવ્યું હોય પણ કમળો થયો હોય તો? 56 પ્રકારના ભોગ હોય પણ પેટમાં પચતું જ ન હોય તો? આ પૃથ્વીના એ લોકો જ ભાગ્યશાળી છે જેને ભોજન એની સાથે ભૂખ પણ મળી છે, પથારી એની સાથે ઊંઘ પણ મળી છે. ઘણું બધું લાંબુ લિસ્ટ છે પણ બે ત્રણ વાંચી દઉં. પથારી અને એની સાથે, બિચારા ઘણાને ઊંઘ મળી છે તો પથારી નથી મળી, રોડ પર સૂઈ જાય છે. અને ઘણાને મોટી મોટી મોંઘી મોંઘી પથારી મળી છે, શું નથી મળ્યું? ઘડિયાળના કાંટાની જેમ પડખા ફરતા હોય પણ કોઈ કામ ન થાય. જેને પથારીની સાથે ઊંઘ મળી છે. અને ત્રીજું જેણે લખ્યું છે, જેને ધનની સાથે ધર્મ મળ્યો છે. ઘણા લોકો પાસે ધન છે તો ધર્મ નથી, ઘણા પાસે ધર્મ છે તો ધન નથી. ધન અને ધર્મ બંને મળ્યું છે ને એનું જીવન ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. સરસ લખ્યું છે. બસ કહેવા એ માગું છું, આધારાનંદ સ્વામીને મૂર્તિનું તેજ જોવાની ઈચ્છા, મહારાજે તેજ દેખાડ્યું, સ્વામી બાવરા બની ગયા, પાગલ બની ગયા. 6 મહિના સુધી સ્વામીને પકડી રાખવા પડ્યા. પછી મહારાજે તેજ દેખાતું બંધ કર્યું ત્યારે સ્વામી પાછા આપણા જેવા નોર્મલ થયા. ભગવાનની મૂર્તિમાં શોભા અને સમૃદ્ધિ છે. ભગવાનના રૂપ સિવાય આ જગતના રૂપ તો કેવા છે? મરેલા સડેલા કૂતરાનો ઢગલો પડ્યો હોય ને. આ તો જ્યાં સુધી ચામડું મઢાયેલું છે ભગવાનની ઈચ્છા છે ત્યાં સુધી. સુરા ખાચરને મહારાજે કાનની રચના દેખાડી, આપણે જાણીએ છીએ ઉલટી થઈ ગઈ. એટલા માટે વાલા ભક્તો, આ જગતમાં આસક્તિ ક્યારેય ન કરશો, ક્યારેય ન કરશો. જેણે જેણે જગતમાં આસક્તિ કરીને બધા દુઃખી થયા છે. મીરાએ માધવમાં આસક્તિ કરી, નરસિંહ મહેતાના દામોદર ભગવાન તમે વાત સાંભળો, મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, જીવબા, લાજુબા, આ બધા મુક્તોની વાતો આપણે જાણીએ છીએ. બસ જેટલી શોભાને સમૃદ્ધિ છે ભગવાન શ્રીહરિની આગળ કંગાળ છે.
શ્રીહરિમાં સામર્થ્ય અને પ્રતાપ એટલો અમાપ છે, શેષ અને બ્રહ્મા પણ તેનો પાર પામી શકતા નથી. તો પછી માયાના કીડા જેવા સામાન્ય મનુષ્ય તો તેને કેમ જાણી શકે? હરિ કે દાસ ભયે બે ન કબહું, હરિ કે દાસ ભયે બે ન કબહું. કેવી સરસ એક એક વાતો આવે છે. હરિ કે દાસ ભયે બિન કબહું, હરિ કે દાસ ભયે બિન કબહું, હરિ કે દાસ ભયે બિન કબહું, હરિ કે દાસ ભયે બિન કબહું. હરિ કો સામૃત ન દેખે સબહું, હરિ કો સામૃત ન દેખે સબહું. સામૃત દેખે બિન ભાવન હોવે, સામૃત દેખે બિન ભાવન હોવે, સામૃત દેખે બિન ભાવન હોવે, સામૃત દેખે બિન ભાવન હોવે. પાસ બેઠે કોટી બેર જોવે, પાસ બેઠે કોટી બેર જોવે. કેટલું સરસ લખ્યું. આ બધી વાતો ભગવાનની મૂર્તિમાં સુખ છે, સામર્થ્ય છે, શોભા છે. આ બધી વાતો કોને સમજાય? ભગવાનના દાસ થયા વિના ક્યારેય તેનું સામર્થ્ય દેખાતું નથી. ભલેને ભગવાનની પાસે કરોડ વાર બેસીને જુએ તો પણ સામર્થ્ય ન દેખાય, દાસ ન થાય ત્યાં સુધી સામર્થ્ય ન દેખાય. અને સામર્થ્ય દેખ્યા વિના મહિમાએ સહિત ભક્તિભાવ જાગતો નથી. ભગવાનની આગળ દાસપણું આવે ત્યારે સામર્થ્ય દેખાય, સામર્થ્ય દેખાય ત્યારે દાસપણું આવે, અરસપરસ છે. અને ભગવાનનું સામર્થ્ય દેખાય ત્યારે ભાવ જાગે, અને ભાવ જાગે ત્યારે એના માટે આ બધું કામનું છે. હરિ કે દાસ ભયે બિન કબહું, કેવી કેવી પંક્તિઓ છે. વિપ્રોના જેટલા ચોકા હતા ત્યાં બધે જઈને શ્રીહરિએ બધું જોયું. શ્રીહરિએ વિપ્રોને કહ્યું, રસોઈ બનાવવામાં કંઈ કસર રાખશો નહીં, સારામાં સારી રસોઈ બનાવજો, પૂરેપૂરું ઘી વાપરજો. કહેવાય છે મોટા મોટા 88,000 ઋષિઓ વિપ્રોના મુખમાં આવીને જમે છે. ભગવાનને બ્રાહ્મણનો કેટલો મહિમા છે. સાધુ વિપ્ર પ્રપૂજ કહ, તમે જે અગ્નિના ઉપર રસોઈ પકાવો છો તે અગ્નિ યજ્ઞમાં હોય છે. યજ્ઞના અગ્નિ દ્વારા 33 કરોડ દેવતાઓ પોતાનું ભોજન સ્વીકારે છે. અમે જે વાત કહી તેને મોટા મોટા સંતો અને હરિભક્તો સમાધિ દ્વારા પ્રત્યક્ષ દેખે છે. આવો યજ્ઞ થતો હોય, તમારા જેવા પવિત્ર બ્રાહ્મણો હોય, ત્યાં 33 કરોડ દેવતાઓ હાજર રહે છે. બ્રાહ્મણનો મહિમા ભગવાન કહે છે. આ સત્સંગ કેવો છે! પૂર્વે જે અવતારો થયા છે તે હંમેશા ઉમંગથી અહીં આવે છે, દિવ્ય દ્રષ્ટિવાળા તેને દેખે છે. પૂજ્ય જોગી સ્વામીની ઘણી બધી વાતો છે. મોટા ઉત્સવ સમય થતા હોય સ્વામી કહેતા, આજે તો ઇન્દ્ર ધોળો હાથથી લઈને આવ્યો હતો. સ્વામી આવી વાતો કરતા. મોટા દેવતાઓ, મોટા ઈશ્વરો ત્યાં પધારતા. સ્વામી દિવ્ય દ્રષ્ટિથી આ બધું જોતા. હમણાંની ઘટનાઓ છે. કેવી અદ્ભુત પંક્તિ આવે છે, યાદ કરવા જેવી પંક્તિઓ છે. સત્સંગ શુદ્ધ વર્તન હે જીહા, કથા અરુ કીર્તન હોવત તીહા. સત્સંગ શુદ્ધ વર્તન હે જીહા, કથારુ કીર્તન હોવત તીહા. સત્સંગ શુદ્ધ વર્તન હે જીહા, કથારુ કીર્તન હોવત તીહા. સત્સંગ શુદ્ધ વર્તન હે જીહા, કથારુ કીર્તન હોવત તીહા. શુદ્ધ ભાવ દેખે જન કેરા, શુદ્ધ ભાવ દેખે જન કેરા. અવતાર તીહા આવત ઘનેરા, અવતાર તીહા આવત ઘનેરા. કેવી સરસ મજાની વાત છે. જ્યાં સત્સંગ છે, સત્સંગ શુદ્ધ વર્તન હે જીહા,
જ્યાં સત્સંગ છે, નંબર બે શુદ્ધ વર્તન છે, નંબર ત્રણ કથા છે, નંબર ચાર કીર્તન ભક્તિ છે. આ ચાર વસ્તુ જ્યાં છે ને, ભક્તોનો શુદ્ધ ભાવ દેખીને ત્યાં ઘણા ઘણા અવતારો આવતા હોય છે. જ્યાં ભગવાનના ભક્તો ભગવાનમય બનીને ભગવાનની ભક્તિ કરતા હોય, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. તાળી પાડીને 2 મિનિટ માટે આપણે પણ ગાઈએ. અમારા જયંતભાઈ સોની બહુ સારા સત્સંગી છે, હમણાં આવ્યા હતા, વાત કરતા હતા કે સ્વામી અમારા ઘરમાં 7 વાગે ને બધા ટીવીની સામે ગોઠવાઈ જાય, 1 મિનિટ આઘું પાછું નહીં. 7 થી 9 વાગ્યા સુધી ઘરમાં જાણે કરફ્યુ હોય ને આવું વાતાવરણ થાય, ટીવી એટલે કથા વાર્તાની સામે. પણ એમણે કહ્યું કે ઘરમાં દીકરાઓ છે, ક્યારેક એક્ઝામ હોય, કંઈક કામ હોય, સ્ટડી હોય, જોબનું કામ હોય, કદાચ આવી શકે ન આવી શકે, પણ ઘરમાં જન્મંગલ નામાવલીનું પૂજન જે થાય છે ને, આખો પરિવાર ભેગો થઈ જાય, જાણે કે યજ્ઞ થતો હોય. આમાં હમણાં શબ્દ જે આવ્યો ને, એમનો શબ્દ, જાણે કે યજ્ઞ થતો ને અમારા ઘરમાં, એવું દિવ્ય વાતાવરણ બની જાય. બધા ભગવાનની મૂર્તિ સામે બેસી મંત્ર બોલી ભગવાનના ચરણમાં ચોખા અર્પણ કરતા હોય ને, ત્યારે એમ લાગે અમારા ઘરમાં નિત્ય યજ્ઞ થાય છે. આ લોયાધામનો પ્રતાપ છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. કેટલી સરસ મજાની વાત છે વાલા, ભક્તો ખૂબ આનંદ આવે છે. અમારા તિલક ભગત મુકુંદ ભગતજી સંગીતમાં સાથ આપે છે. તમને બધાને બહુ ગમે છે, સંગીત એક એવી વસ્તુ છે બધાને ગમે, કારણ કે સંગીત પગને પણ હલાવે, હૃદયને પણ હલાવે અને માથાને પણ હલાવે. અમારા ઘનશ્યામ દાદા જો સંગીતમાં જાગતાને જાગતા જ રહે છે, કારણ કે દાદાને કીર્તન ભક્તિમાં પહેલેથી ઉત્સાહ છે. 4 વસ્તુ અદ્ભુત વાત છે. ભગવાનમાં શોભા છે, સામર્થ્ય છે, કોને દેખાય? દાસપણું આવે ત્યારે. દાસપણું કોને આવે? ભગવાનનું સામર્થ્ય જોયું હોય, જાણ્યું હોય, માણ્યું હોય, સાંભળ્યું હોય, અનુભવ્યું હોય, એને દાસપણું સમજાય. દાસપણું આવે ત્યારે સામર્થ્ય દેખાય, સામર્થ્ય દેખાય ત્યારે ભાવ જાગે, અને ભાવ જાગે ને એના માટે તો ભગવાન બધી જગ્યાએ નાચે છે, કૂદે છે, ગોપી જેવું જીવન થઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા, સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા. કથા અરુ કીર્તન હોવત તિહા, કથા અરુ કીર્તન હોવત તિહા. સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા, સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા. સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા, સત્સંગ શુદ્ધ વર્તન હે જી હા. કથા અરુ કીર્તન હોવત તિહા, કથા અરુ કીર્તન હોવત તિહા. શુદ્ધ ભાવ દેખી જન કેરા, શુદ્ધ ભાવ દેખી જન કેરા. અવતાર તિહા આવત ઘનેરા, અવતાર તિહા આવત ઘનેરા. 4 વસ્તુ સારો સત્સંગ હોય, સારા સંતનો પ્રસંગ હોય, કથા વાર્તા સાંભળતા હોય, શુદ્ધ વર્તન હોય, આપણું વર્તન ભગવાનની આજ્ઞા પ્રમાણેનું હોય, કથા વાર્તા ભગવાનની નિત્ય થતી હોય, કરતા હોય, સાંભળતા હોઈએ, અને કીર્તન ભગવાનનું ભાવથી ભાવમય બની, ભગવાનમય બની કીર્તન કરતા હોય, 4 વસ્તુ હોય ને, ત્યાં અવતારો પધારતા હોય, એટલે કે ભગવાન પ્રગટ ત્યાં થતા હોય, અક્ષરધામના મુક્તો ત્યાં હાજર થતા હોય, આવું જેનું ઘર હોય ને, એટલાન્ટાના હિરેન ભગત આજે વાત કરતા હતા દાદા, આ 1 વર્ષમાં એમના ઘરમાં 50 ભક્ત ચિંતામણીના પાઠ થયા. તાળીઓથી વધાવો. 1 વર્ષમાં 50 ભક્ત ચિંતામણીના પાઠ એક ઘરમાં, એક પરિવારમાં. કેવા પરિવારો છે! અને એમના ઘરમાં ભગવાને એવો મોટો પરચો પૂર્યો છે, એવો મોટો પરચો. એમના મુખે હું એકવાર સંભળાવીશ તમને. ભગવાન ક્યાં પ્રગટ છે? પ્રગટ થાય તો કેવા અનુભવ થાય તમે સાંભળજો. ભક્ત ચિંતામણીના પરચા આપણે વાંચ્યા છે, સાંભળ્યા છે, પણ આ લોયાધામમાં હાજર રહેલા ભક્તો જો શું આવ્યું, સત્સંગ છે, શુદ્ધ વર્તન છે, કથા વાર્તા સાંભળે છે, કરે છે, કીર્તન ગાન કરે છે, આ 4 વસ્તુ છે, એનો શુદ્ધ ભાવ જોઈને અવતારો, દેવો, ઈશ્વરો, મુક્તો અને અક્ષરધામના અધિપતિ પણ એના ઘરમાં પધારે છે.
સ્વામી નારાયણ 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 માટેવાળા ભક્તો આપણે પણ આ ચાર વાત પાકી કરીએ. 17 કડીની કથા પૂરી થઈ છે. વિશેષ કથા આવતીકાલે. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.